હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લસણ ડુંગળી વગરનું એકદમ ચટપટું ચણાનું શાક, દેશી ચણાનું શાક. ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગશે અને બનાવવાનું પણ ઝટપટ બની જાય છે. તો એના માટે જો આખી રાત મેં ચણાને બોરી રાખ્યા હતા. તમે 5 થી 6 કલાક પણ બોરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું એમાં અને થોડું પાણી, 1 થી 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને 3 થી 4 વિસલ આપણે સીટી વાગે ત્યાં સુધી એને બાફી લેવાના રહેશે. 3 થી 4 સીટીમાં એ બફાઈ જશે. હવે એના માટેનો એક મસાલો કરી લઈએ. તો કશ્મીરી લાલ મરચું લીધું છે અહીંયા મેં, ધાણા જીરું પાવડર ઉમેરીશું, ચપટી જેટલી હળદર ઉમેરીશું, ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને થોડું પાણી વેરીને એમાં ઉમેરીશું અને પેસ્ટ બનાવી લેવાની રહેશે. આ રીતના તમે પેસ્ટ બનાવીને અંદર ઉમેરશો તો કેવું આપણું મરચું પણ બરે નહીં, મસાલા બધા બરે નહીં અને કલર પણ એવો ખૂબ જ સારો આવશે. એટલા માટે આ રીતના તમારે પેસ્ટ બનાવીને અંદર ઉમેરવાની રહેશે. જો પેસ્ટ બની ગઈ છે ને આપણા ચણા પણ બફાઈ ગયા છે. જો આ રીતના તોડીને જોઈ લેવાના, સરસ એવા બફાઈ ગયા છે. 3 થી 4 વિસલમાં બફાઈ જશે જો તમે ઓવરનાઇટ એને બોરેલા હશે તો. હવે એક પેનમાં આપણે તેલ લઈશું, 2 થી 3 ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરી દઈશું અને આદું છીણેલું છે, તમે વાટીને પણ લઈ શકો છો. અને લીલા મરચાં લીધા છે, તીખાસ પ્રમાણે તમારે લેવાના રહેશે. ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને થોડી વાર એને સાતરી લેવાનું રહેશે. ખૂબ જ સરસ લાગે છે આ ચણા અને ઝટપટ પણ બની જાય છે. આ પેસ્ટ જે આપણે બનાવી હતી મરચાંની ને મસાલાની, એ ઉમેરીને થોડું પાણી ઉમેરી દેવાનું અને એને સારી રીતના આપણે શેકી લેવાનું રહેશે. જો આ રીતનું સુગંધ એવી સરસ આવવા લાગી છે. થોડું પાણી આપણે જે વાડકીમાં મસાલો બનાવ્યો એમાં જ ઉમેરીને આ રીતના ઉમેરી દેવાનું તમારે. અને હવે એમાં બાફેલા ચણા આપણે ઉમેરી દઈશું અને સારી રીતના એને મિક્સ કરી લેવાનું રહેશે. મસાલા અને ચણા એકદમ કોટ થઈ જાય ચણાને, એ રીતના તમારે કરવાનું રહેશે. આ રીતના જો કેટલા સરસ લાગે છે, ઝટપટ બની જાય છે, ખાવામાં પણ સારા લાગે છે, એકદમ ચટપટું લાગે છે. તમે નાસ્તામાં સવારમાં બનાવવા હોય તો પણ ચાલે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બાફવામાં આપણે ઉમેર્યું છે એટલે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું રહેશે. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. લીંબુનો રસ ઉમેરી દઈશું અને ગોળ ઉમેરી દઈશું. જો ગોળની જગ્યા પર તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે સારી રીતના મિક્સ કરીને 5 થી 6 મિનિટ જેવું એને આપણે થવા દઈશું, જેનાથી આપણા મસાલા અને ચણા બરાબર મસ્ત રીતના મિક્સ થઈ જાય. સારી રીતના મિક્સ થઈ જાય એટલા માટે હવે ઉપરથી ધાણા ઉમેરી દઈશું. જો કેટલા સરસ લાગે છે, મોંમાં પાણી આવી જાય એવા મસ્ત બની ગયા છે. જો સુગંધ પણ એટલી સરસ આવે છે. થોડો ચાટ મસાલો ઉમેરીશું. તમે અહીંયા આમચૂર પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે, આપણા ચણા બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો એને સર્વ કરીએ. તમે એને રોટલી સાથે પણ સર્વ કરી શકો છો, ભાખરી સાથે પણ, અને રોટલી ભાખરી વગર એમને પણ ખૂબ જ સારા લાગે છે, એકદમ ચટપટા લાગે છે. જો કેટલા સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય, મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ મારી વિડીયોને લાઇક અને શેર કરજો અને સારી સારી એવી કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.